નમસ્કાર દર્શક મિત્રો, માં ન્યૂઝ લાઇવમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપની સાથે હું કૃષ્ણા પટેલ. આવો જોઈએ આજના સંક્ષિપ્ત સમાચારો. ગુજરાતના રાજ્યસભાના ઉમેદવારોના નામની આજે થશે જાહેરાત. નવા ચહેરાને મળી શકે છે તક. આજનું હવામાન. રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહે તેવી સંભાવના. ખારીજ મામલતદાર આપઘાત મામલો પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં ચોંકાવનારો ખુલાસો થયો. CBSE જાહેર કર્યું એલર્ટ. વિદ્યાર્થીઓએ સોશિયલ મીડિયા હેન્ડલ્સ પર બિલકુલ વિશ્વાસ ન કરવા ચેતવણી આપવામાં આવી. અદાણી હિડનબર્ગ કેસ ફરી એકવાર કોર્ટમાં પહોંચ્યો. સુપ્રીમ કોર્ટના ચુકાદા સામે રિવ્યુ પિટિશન કરાઈ. રામ મંદિર બાદ હવે બાપ્સ મંદિર 700 કરોડના ખર્ચે બનેલા અબુધાબીના પ્રથમ હિન્દુ મંદિરનું ઉદઘાટન કરશે વડાપ્રધાન મોદી. બિલકિસ બાનુ કેસમાં ગુજરાત સરકારે સુપ્રીમ કોર્ટમાં દાખલ કરી રિવ્યુ પિટિશન. ગુજરાત સરકાર સામે કરાયેલી કેટલીક ટિપ્પણીઓ દૂર કરવાની કરાઈ વિનંતી. ભાવનગરમાં મિત્રોએ જ કરી મિત્રની હત્યા. 19 વર્ષીય રામ ભટ્ટનું ગળું દબાવી મોતને ઘાટ ઉતારાયો. ભાવનગર લોકસભા બેઠક માટે આમ આદમી પાર્ટીએ ઉમેશ મકવાણાને ઉમેદવાર જાહેર કર્યા. લંડનના ઇલિંગના મેયરે સુરત મહાનગરપાલિકાની લીધી મુલાકાત. પીએમ મોદીએ UAEમાં હિન્દુ મંદિર નિર્માણ પાછળની સચ્ચાઈ જણાવી. હવે દર મહિને 1 કરોડ ઘરોને મળશે 300 યુનિટ મફત વીજળી. પીએમ સૂર્યઘર યોજનાની શરૂઆત. પંચમહાલના ગોધરામાં બનાવટી સોફ્ટવેર દ્વારા સરકારી અનાજ ચાઉં કરવાનું કૌભાંડ ઝડપાયું. વલસાડના ધરમપુરમાં શ્રીમદ રાજચંદ્ર મિશનમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુનું જોરદાર સ્વાગત કરવામાં આવ્યું. પાટણમાં બાઇક ચોરી ગેંગનો આતંક. ચોરી કરવાની ઘટના CCTVમાં કેદ.